આરામ આરામ નારા ખડીનો દઈ ગયેલા એ ખબર નથી તું રામ વિચાર કા બતા ઉપર ચડી આપતો હા હું ચડી જાઉં પણ પેલા એક વસ્તુ આપજો ને નકર ચડી જવું એ પગથિયું આવશે હા વચ્ચે એક જો વચ્ચે એક હે ઉભા રહો અહીંયા આવી જા फुल बस्ती कर दो छोड़ दो अब उसको पकड़े न रखो बच्चे की तरह हाँ भगवान की जय। बदी बाजू बस पहना उसमें अब बीक राखी न करो। तारीख 28/4/2026 नागनेश धाम चतुर्थ पाठ उत्सव ध्वजारोहण। भगवान की जय।